बार बार दिन ये आए, बार बार दिल ये गाए। હા કે ગામ ભીમડાથી મનીષાબેન શેખનો બર્થડે હોય અને મારા પરમ મિત્ર વિપુલભાઈ શેખ તેમના ધર્મપત્નીનો બર્થડે વિશ કરાવતા હોય ત્યારે હેપી બર્થડે મનીષાબેન, તમે જીવો હજારો સાલ, પાળિયાદના ઠાકર વિહળાનાથ અને તમારી કળની દેવી માં શિહોરીને લીમલીના શેખવા પીર દાદા બાપ તમને હર પલ ખુશ રાખે। बार बार दिन ये आए, बार बार दिल ये गाए। तुम जियो हजारों साल, ऐ मेरी है आरज़ू। हैप्पी बर्थडे टू यू, हैप्पी बर्थडे